બધા મિત્રોને ભાવભર્યા હૃદયપૂર્વક જય કૃષ્ણભજન દેવ. આપ બધા જાણો છો એમ કે હર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની ભાવપૂર્વક જે સેવા થાય છે, જેમાં બપોર પછી સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવામાં ઠંડી છાશ રાખવામાં આવે છે. એમાં આજ અમને ઠંડી છાશ અમારા સ્નેહી મિત્ર રોમિન અમૂલ પાર્લરના ઓનર ભાઈ શ્રી પાર્થભાઈ સતાપરા તરફથી એમ કહેવાય છાશનું દાન આપવામાં આવ્યું છે. દાદા એમને ખૂબ જાજુ આપે એવી હૃદયપૂર્વક પ્રાર્થના. અને હવે જ્યાં કણે અમારું સ્થાન છે, જ્યાં સ્ટેન્ડ છે, એ સ્ટેન્ડ તરફ નીકળીએ અને સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની બધા મિત્રો ભાવપૂર્વક સેવા કરીએ. હવે અમે પહોંચી ગયા છીએ શેથળી ગામે અમારા સ્નેહી મિત્ર ભાઈ શ્રી મહેશભાઈના ઘર પાસે. ભાઈ શ્રી મહેશભાઈના ઘર પાસે હાલ સરસ મજાનું ઠંડુ શરબત, પાઇનેપલ શરબત ભાઈ શ્રી મહેશભાઈ તરફથી સાળંગપુર પદયાત્રા યાત્રિકોની સેવામાં રાખવામાં આવે છે. અમારા રાજુભાઈ છે, મહેશભાઈ છે, અમારા ચિગરલાલ છે, અમારા કુણાલભાઈ છે, ઉત્સવભાઈ છે, બધા મિત્રો ભાવપૂર્વક સેવા કરી રહ્યા છે. રાજુભાઈ, સાળંગપુર પદયાત્રા યાત્રિકોની દાદાનો વિસામો ગ્રુપ દ્વારા ભાવપૂર્વક સેવા થઈ રહી છે, એમાં આપણા સ્નેહી મિત્ર ભાઈ શ્રી મહેશભાઈનું વિશેષ યોગદાન છે, એમના માટે તમે શું કહેશો? ચાલ્યા જતા હોય માણસો પદયાત્રી માટે, એ લોકોને શરબત, પાણી ઠંડુ, છાશ આવી અવિરત સેવાઓ છે. કે દર શનિવારે અહીંયા લગભગ 100 થી 150 માણસો હર શનિવારે પાણી, શરબત, છાશ એનો પ્રસાદ લે છે અને બધા આનંદ અનુભવે છે. તો આ એક સેવા કાર્ય એવું છે, હિન્દવાની હાકર વોટર, કોલ્ડ વોટર, જે પાણી તો અવિરત ચાલુ જ હોય છે 7-7 દિવસ, પણ સ્પેશિયલ જે શનિવારે હાલીને જતા હોય તે માણસો માટે પાણી અને શરબત અને છાશની સેવા અવિરત ચાલુ છે. સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા શરૂ થઈ ગઈ છે અને બધા મિત્રોએ એમ કહેવાય કે બધી વ્યવસ્થા ગોઠવી દીધી છે. દાદાનો વિષમ સેવા ગ્રુપ દ્વારા આજ જે છાશના દાતા છે એ પાર્થભાઈ જગદીશભાઈ સતાપરા, તેમજ ગ્લાસના દાતા રાજુભાઈ સોની અને બરફના દાતા રામ ભરોસે છે. અને અમારા બધા મિત્રો છે એને ભાવપૂર્વક બધી વ્યવસ્થા ગોઠવી અને હવે સાળંગપુર જતા પદયાત્રિકોની સેવા શરૂ કરી દીધી છે. જેમ જેમ યાત્રિકો નીકળશે એમ એમ ઠંડી છાશ દ્વારા, ઠંડી છાશ પાઈ અને યાત્રિકોને ભાવપૂર્વક પ્રસાદ આપવામાં આવશે. સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની દાદાનો વિષમ ગ્રુપ દ્વારા જે સેવા થઈ રહી છે ઠંડી છાશની, એ જ રીતે આગળ પણ સરસ મજાનું લીંબુ શરબત તેમજ ઠંડા પાણીની સેવા અને ત્યાર પછી શેથલી ગામે મહેશભાઈના ઘર પાસે પણ શરબત અને છાશની સેવા. તો ચાલો આપણે ત્યાંની પણ મુલાકાત લઈએ. જેમ આગળ છાશની સેવા શરૂ છે એમ અહીંયા સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવામાં સરસ મજાનું લીંબુ શરબતની સેવા શરૂ છે. અમારા કમાભાઈ છે, અમારા બંને સ્નેહી મિત્રો ભાઈ શ્રી શૈલેષભાઈ અને પ્રવીણભાઈ, તેમજ બધા મિત્રો બીજા પણ સેવા કાર્યમાં ઉપસ્થિત છે અને બધા મિત્રો ભાવપૂર્વક એમ કહે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવામાં સેવા કરી રહ્યા છે. પ્રથમ મેં તમને જણાવ્યું એમ કે પ્રથમ અમારું છાશનું કાઉન્ટર, ત્યારબાદ બીજું કાઉન્ટર આવે છે લીંબુ શરબતની સેવા અને હવે શેથલી ગામમાં અમે પહોંચી ગયા છીએ. શેથલી ગામમાં ભાઈ શ્રી મહેશભાઈના ઘર પાસે એમ કહેવાય સરસ મજાનું આજ છેલ્લો શરબત છે મહેશભાઈ, પાઇનેપલનું સરસ મજાનું પાઇનેપલનું શરબત છે. આપ જોઈ શકો છો સરસ મજાનું પાઇનેપલનું શરબત છે. અને અમારા વડીલ મિત્ર ભાઈ શ્રી લાલભાઈ સોલંકી છે, પછી અમારા મહેશભાઈ, તેમજ બધા યુવા ગ્રુપના મિત્રો છે ભાવપૂર્વક સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા કરી રહ્યા છે. ટૂંકમાં વચમાં 3 કાઉન્ટર આવે છે, 3-3 કાઉન્ટરે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા થઈ રહી છે અને અહીંયા પણ એવી જ રીતે શરબત દ્વારા પદયાત્રિકોની ભાવપૂર્વક સેવા થઈ રહી છે. સાળંગપુર યાત્રાએ જતા યાત્રિકોને શરબત પાતા અમારે લાલભાઈ.
આનંદ અને ઉત્સાહ સાથે નિજાનંદ કરતા કરતા દાદાના ધામ સાળંગપુર જે જે પોદયાત્રિકો જઈ રહ્યા છે એની સેવા કરી રહ્યા છે. અમારા જીગાલાલ, રાજુભાઈ, મહેશભાઈ, હર્ષભાઈ, આ બાજુ સંજયભાઈ, આ બાજુ અમારા પ્રવીણભાઈ પણ એમ કહેવાય કે બધી જગ્યાએ સેવાનો લાભ લઈ રહ્યા છે. એમને બધી બાજુ ટોન લેવું છે. હા એમ હા, આ બાજુ અમારા જગદીશ સાહેબ ઠંડી સાસનો પ્રસાદ અમારા પાર્થભાઈ સતાણી તરફથી આપવામાં આવ્યો હતો અને બધા યાત્રિકો એ ભાવપૂર્વક ઠંડી સાસનો પ્રસાદ લીધો. અને અમારા બધા સ્નેહી મિત્રો, આ તો અમારા સ્નેહી વડીલ મિત્ર ભાઈ શ્રી રણજીતભાઈ દાતલ પણ સેવામાં જોડાયા. અમારા જિજ્ઞેશભાઈ રાઠોડ, રાજુભાઈ, હર્ષભાઈ, જગદીશ સાહેબ, આ બધાએ ભાવપૂર્વક સાળંગપુર પોદયાત્રા જતા યાત્રિકોની સેવા કરી રહ્યા છે. તેમજ આપને આજ આ સેવાનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. અને કોમેન્ટ બોક્સમાં ભાવપૂર્વક જય કસ્ટમર જનદેવ લખજો. ફરી પાછા મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને ભાવ ભેળા જય કસ્ટમર જનદેવ. બોલો કસ્ટમર જનદેવ કી, કસ્ટમર જનદેવ કી, કસ્ટમર જનદેવ કી.